हेलो फ्रेंड, वेलकम टू जीपीएससी ऑनलाइन एंड ई-विद्यालय। तो विद्यार्थी मित्रों, कॉम्प्यूटरना क्वेश्चन सीरीजમાં આગળ વધીએ અને આજે ચર્ચા કરવાનો છે ક્વેશ્ચન સિરીઝ 26ની। અને વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરની પીડીએફ નીચે દર્શાવેલ ટેલિગ્રામ લિંક પરથી મેળવી શકો છો। ફરી વખત વિદ્યાર્થી મિત્રો રિમાઇન્ડ કરાવું કે મારી કમ્પ્યુટરની બુક ફાઇનલી માર્કેટની અંદર અવેલેબલ થઈ ચૂકી છે। એના ઓનલાઈન ઓર્ડર માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે અને આ બુકની ડેમો કોપી ટેલિગ્રામ પર મૂકેલ છે। તો આવો વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરીએ કોમ્પ્યુટરની ક્વેશ્ચન સિરીઝ 26માં અને જોઈએ ફર્સ્ટ ક્વેશ્ચન। પહેલો જ ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો। જોડકા જોડવાના છે। લેફ્ટ હેન્ડ સાઈડમાં અલગ અલગ સિસ્ટમ આપેલી છે, રાઈટ હેન્ડ સાઈડમાં અલગ અલગ બેઝ આપેલા છે। તો બસ તમારે કઈ સિસ્ટમનો કયો બેઝ હોય એ જોડવાનું છે। સ્ટાન્ડર્ડ 9નું ચેપ્ટર નંબર 4 જો તમે વાંચેલું હોય તો વિદ્યાર્થી મિત્રો આ ક્વેશ્ચનનો તમે અવશ્ય આન્સર આપી શકો। તો આવો વિદ્યાર્થી મિત્રો સોલ્વ કરીએ। બાઇનરી સિસ્ટમનો બેઝ હોય છે વિદ્યાર્થી મિત્રો 2। ત્યારબાદ ઓક્ટલ સિસ્ટમનો બેઝ હોય છે 8। ત્યારબાદ ડેસિમલ સિસ્ટમ હોય એનો બેઝ હોય છે 10 અને હેક્સાડેસિમલ એ સિસ્ટમનો બેઝ હોય છે 16। તો તમારો આન્સર અહીંયા વિદ્યાર્થી મિત્રો ક્લિયર છે। પહેલાની સામે ડી અહીંયાથી જ તમારો વિદ્યાર્થી મિત્રો આન્સર ક્લિયર થાય છે। પહેલાની સામે ડી, બીજાની સામે બી, ત્રીજાની સામે એ, ચોથાની સામે સી। તો વિદ્યાર્થી મિત્રો આપણો રાઈટ આન્સર થશે ઓપ્શન બી। ત્યારબાદના નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ। ક્વેશ્ચન નંબર 2, ડિસ્કની અશુદ્ધિઓ અને બિનજરૂરી પ્રોગ્રામ કે ડેટાને દૂર કરી ડિસ્કની ક્ષમતામાં વૃદ્ધિ કરવા માટે ખાલી જગ્યા સોફ્ટવેર વપરાય છે। સોફ્ટવેરમાંથી પૂછાયેલો ક્વેશ્ચન છે અને સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો। એવો તો કયો સોફ્ટવેર છે કે જે ડિસ્કની અશુદ્ધિ દૂર કરી આપે, બિનજરૂરી પ્રોગ્રામ કે ડેટાને દૂર કરી આપે અને ડિસ્કની ક્ષમતામાં શું કરે, વૃદ્ધિ કરે એટલે કે ઝડપ લાવે, એના માટે કયો સોફ્ટવેર વપરાય છે? તો વિદ્યાર્થી મિત્રો આપણો રાઈટ આન્સર થશે ડિસ્ક ક્લીનર અને એનું બેસ્ટ એક્ઝામ્પલ વિદ્યાર્થી મિત્રો છે સી ક્લીનર નામનો સોફ્ટવેર કે જે ડેટાની અશુદ્ધિ કે બિનજરૂરી પ્રોગ્રામ કે ડેટાને દૂર કરે છે અને ડિસ્કની ક્ષમતામાં શું કરે છે, વૃદ્ધિ કરે છે। તો કયા પ્રકારનો સોફ્ટવેર? ડિસ્ક ક્લીનિંગ પ્રકારનો સોફ્ટવેર અને એનું એક બેસ્ટ એક્ઝામ્પલ એ સોફ્ટવેરનું યાદ રાખજો, નામ કયું? તો કે સી ક્લીનર। ત્યારબાદના નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ। ક્વેશ્ચન નંબર 3, નીચે પૈકી કઈ સંખ્યા આસ્કી અક્ષર સીને રજૂ કરે છે? વિદ્યાર્થી મિત્રો અગાઉની ક્વેશ્ચન સિરીઝ રિફર કરેલી હોય તો તમને આ ક્વેશ્ચન અહીંયા નવો નહીં લાગે। સ્ટાન્ડર્ડ 9નું ચેપ્ટર નંબર 4ની અંદર જે આસ્કી શોર્ટ નોટ આવે છે એમાંથી વિદ્યાર્થી મિત્રો આ પૂછાયેલો ક્વેશ્ચન છે। કયો ક્વેશ્ચન? તો કે કઈ સંખ્યા એવી છે કે જે આસ્કી અક્ષર સીને રજૂ કરે છે? તો વિદ્યાર્થી મિત્રો એ ટેક્સ્ટ બુકની અંદર આવી રીતનું ટેબલ છે, આ ટેબલમાંથી પૂછાયેલો ક્વેશ્ચન છે અને અગાઉની ક્વેશ્ચન સિરીઝમાં આપણે ઓલરેડી ચર્ચા કરેલી છે કે આ ટેબલ કઈ રીતે યાદ રાખવાનું છે। હવે અહીંયા જોજો, આસ્કી અક્ષર શું આપેલું છે? સી આપેલું છે। સી ક્યાં છે? અહીંયા। એની સામે કઈ સંખ્યા છે? 67 નંબરની સંખ્યા છે। તો વિદ્યાર્થી મિત્રો ઓપ્શનમાં છે ઓપ્શન ડી શું આપેલું છે? 67। એનો મતલબ 67 નંબરની સંખ્યા આસ્કી અક્ષર સીને રજૂ કરે છે। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો રાઈટ આન્સર શું થશે? ઓપ્શન ડી। ત્યારબાદના નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ। ક્વેશ્ચન નંબર 4, પાન કાર્ડમાં ખાલી જગ્યા આંકડા હોય છે અને સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો। અવારનવાર વિદ્યાર્થી મિત્રો આઈબીપીએસ ક્લાર્ક જેવી એક્ઝામ હોય છે, રેલવેની, એસએસસી, સીજીએલ લેવલની, ત્યાં વિદ્યાર્થી મિત્રો આવા આંકડાવાળા ક્વેશ્ચન પૂછાય છે। અગાઉની ક્વેશ્ચન સિરીઝ રિફર કરી હોય ત્યાં આપણે આવા ક્વેશ્ચન જોઈ ગયા હતા કે MICR કોડ હોય કેટલા આંકડાનો બનેલો હોય, IFSC કોડ કેટલા આંકડાનો બનેલો હોય। તો બસ એ જ પેટર્નમાં આપણે આગળ વધવાનું છે। અહીંયા ક્વેશ્ચન શું છે કે પાન કાર્ડમાં ખાલી જગ્યા આંકડા હોય છે। તો વિદ્યાર્થી મિત્રો તમે સ્ક્રીન ઉપર એક ઉદાહરણ જોઈ શકો છો। પાન કાર્ડ, પહેલાં તો એનું ફૂલ ફોર્મ યાદ રાખી લો વિદ્યાર્થી। એનું ફૂલ ફોર્મ છે પરમેનન્ટ એકાઉન્ટ નંબર। પાનનું ફૂલ ફોર્મ શું છે? પરમેનન્ટ એકાઉન્ટ નંબર। હવે ક્વેશ્ચન શું છે? એની અંદર કેટલા આંકડા હોય? તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો 1 2 3 4 5 6 7 8 9 10 એટલે કે ટોટલ કેટલા આંકડા હોય છે? 10 આંકડા હોય છે।
તો વિદ્યાર્થી મિત્રો ઓપ્શન સી છે જ. કેટલા આંકડા હોય છે? 10 આંકડા હોય છે. તો અહીંયા રાઈટ આન્સર આપણું શું થશે? ઓપ્શન સી. અને અવશ્ય યાદ રાખવું રહ્યું કે પાન કાર્ડની અંદર જે પાન છે એનું ફૂલ ફોર્મ શું થશે? પરમેનન્ટ એકાઉન્ટ નંબર. ત્યારબાદના નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 5. ખાલી જગ્યા એ ઓબ્જેક્ટ પ્રોગ્રામને ભેગા કરે છે અને એક્ઝિક્યુટેબલ કોડમાં ફેરવે છે. થોડોક વિદ્યાર્થી મિત્રો ટફ લેવલનો ક્વેશ્ચન કહી શકો. શું છે કે ખાલી જગ્યા એ ઓબ્જેક્ટ પ્રોગ્રામને ભેગા કરશે અને એને ભેગા કરીને શેમાં ફેરવશે? એક્ઝિક્યુટેબલ કોડમાં ફેરવશે. અને સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી, લિંકર. લિંકરનું ફંક્શન છે કે વિદ્યાર્થી મિત્રો એ ઓબ્જેક્ટ પ્રોગ્રામને ભેગા કરે અને એને શેમાં ફેરવે? એક્ઝિક્યુટેબલ કોડમાં ફેરવે. ઓપરેટિંગ સિસ્ટમમાંથી પૂછેલો ક્વેશ્ચન છે. વિગતવાર સમજીએ. તમે અહીંયા જોઈ શકો છો એસેમ્બલરનું કામ શું હોય? તો તમને મને બધાને ખબર છે કે સોર્સ પ્રોગ્રામ હોય અને શેમાં કન્વર્ટ કરે? ઓબ્જેક્ટ પ્રોગ્રામમાં કન્વર્ટ કરે. હવે અહીંયા ક્વેશ્ચન એ નથી પૂછ્યો. અહીંયા ક્વેશ્ચન શું છે? ખાલી જગ્યાએ ઓબ્જેક્ટ પ્રોગ્રામને ભેગા કરે. ભેગા કોણ કરે? તો કે લિંકર રહ્યું એ શું કરશે? બધા ઓબ્જેક્ટ પ્રોગ્રામને ભેગા કરશે. હવે એને શેમાં ફેરવવાનું છે? એક્ઝિક્યુટેબલ કોડમાં. એટલે કે ઓબ્જેક્ટ પ્રોગ્રામને એક્ઝિક્યુટેબલ કોડમાં કોણ કન્વર્ટ કરી આપે? તો કે લિંકર કરી આપે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા રાઈટ આન્સર થશે ઓપ્શન બી. ત્યારબાદના નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 6. કોમ્પ્યુટરની અંદર વિદ્યાર્થી મિત્રો એક્ઝામમાં ફૂલ ફોર્મ અવારનવાર પૂછાય છે. અહીંયા ફૂલ ફોર્મ પૂછેલું છે યુપીઆઈનું ફૂલ ફોર્મ. ઈ કોમર્સને લઈને પૂછાયેલો ક્વેશ્ચન છે. તો વિદ્યાર્થી મિત્રો યુપીઆઈનું ફૂલ ફોર્મ થશે યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ. ખાસ ધ્યાન રાખીશું. યુપીઆઈનું ફૂલ ફોર્મ શું થશે? યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ. જે તમે મોબાઈલ નંબર થ્રુ પેમેન્ટ કરો છો તો એ જે પેમેન્ટ જે છે એ યુપીઆઈ. તો યુપીઆઈનું ફૂલ ફોર્મ શું થશે? યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ. ત્યારબાદના નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 7. અવારનવાર કોમ્પિટિટિવ એક્ઝામમાં કમ્પ્યુટરના જે ક્વેશ્ચન પૂછાતા હોય છે એમાંથી એક આ પેટર્ન પૂછાતી હોય છે, ફાઇલ એક્સટેન્શન. અહીંયા કોનું ફાઇલ એક્સટેન્શન છે? કે ડોઝ કમાન્ડ ફાઇલનું ફાઇલ એક્સટેન્શન ખાલી જગ્યા. એનો મતલબ કે ઓપરેટિંગ સિસ્ટમ કઈ છે? ડોઝ. ડિસ્ક ઓપરેટિંગ સિસ્ટમમાં કમાન્ડ ફાઇલ જે આવે છે, કારણ કે ડિસ્ક ઓપરેટિંગ સિસ્ટમ એક એવી સિસ્ટમ છે CLI મોડમાં કામ કરે છે. CLIનું ફૂલ ફોર્મ શું છે? કમાન્ડ લાઇન ઇન્ટરફેસ. એટલે કે એમાં કમાન્ડ આપવા પડે. તો બસ એ જ પૂછેલું છે. આ કમાન્ડ આપવા પડે છે એ ફાઇલનું એક્સટેન્શન. અને સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. તો કમાન્ડ ફાઇલનું ફાઇલ એક્સટેન્શન હોય છે વિદ્યાર્થી મિત્રો .com. તો આપણો રાઈટ આન્સર શું થશે? ઓપ્શન સી. એટલે કે કમાન્ડ ફાઇલનું ફાઇલ એક્સટેન્શન શું થશે? .com. ત્યારબાદના નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 8. બહુ જ ઇઝી ક્વેશ્ચન છે. IP વર્ઝન 6 એ ખાલી જગ્યાનું બનેલું હોય છે. અને સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ઇન્ટરનેટમાંથી પૂછાયેલો ક્વેશ્ચન અને બહુ જ ઇઝી ક્વેશ્ચન. અને ઘણા વિદ્યાર્થી મિત્રોએ આન્સર પણ આપી દીધો હશે 128 બાઇટ. પણ એ વિદ્યાર્થી મિત્રો બિલકુલ રોંગ છે. IP વર્ઝન 6 એ 128 બીટનું બનેલું હોય છે. તો આપણો રાઈટ આન્સર શું થશે? ઓપ્શન સી. 128 જોઈને ઉતાવળ કરવાની નથી. પાછળ એકમ જોવાનો છે. બાઇટ નો આવે. શું આવે? બીટ આવે. IP વર્ઝન 4 32 બીટનું બનેલું છે. IP વર્ઝન 6 કેટલા બીટનું બનેલું છે? 128 બીટનું બનેલું છે. તો આપણો રાઈટ આન્સર થશે ઓપ્શન સી. ત્યારબાદના નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 9. ઇન્ટરનેટમાંથી જ પૂછાયેલો ક્વેશ્ચન. સામાન્ય રીતે વિશાળ શૈક્ષણિક સંસ્થાઓ, વ્યાપારી સંસ્થાઓ અને સરકારી તંત્ર દ્વારા ઉપયોગમાં લેવામાં આવતું કાયમી ઇન્ટરનેટ જોડાણ. એવું તો કયું કાયમી ઇન્ટરનેટ જોડાણ છે કે જે વિશાળ શૈક્ષણિક સંસ્થામાં વપરાય કે પછી વ્યાપારી સંસ્થા કે સરકારી તંત્ર દ્વારા ઉપયોગમાં લેવાતું હોય છે? તો વિદ્યાર્થી મિત્રો એનો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, લીઝ લાઇન. કઈ લાઇન? લીઝ લાઇન. જે એક પ્રકારનું કાયમી ઇન્ટરનેટ જોડાણ છે. તો રાઈટ આન્સર થશે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન સી.
ત્યારબાદના નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 10. નીચેનામાંથી ખોટું વિધાન શોધો. વિદ્યાર્થી મિત્રો, ગૌણ સેવાની અંદર આવા વિધાનવાળા ક્વેશ્ચન હવે પૂછવાની શરૂઆત થઈ ગઈ છે. અહીંયા ક્વેશ્ચન શું પૂછેલો છે? ખોટું વિધાન શોધો. ખોટું વિધાન શોધવાનું છે. 4 ઓપ્શન છે. તો એટલું તો કન્ફર્મ જ હશું કે 3 વિધાન સાચા હશે, 1 વિધાન શું હશે? ખોટું હશે. તો સોલ્વ કરવાની શરૂઆત કરીએ. બ્લૂટૂથને લઈને જ બધા વિધાન છે. કોને લઈને છે? બ્લૂટૂથને લઈને બધા વિધાન છે, 4 તો આપણે સોલ્વ કરીએ. સૌ પ્રથમ બ્લૂટૂથનો વિચાર એરિક્સન કંપની દ્વારા કરવામાં આવ્યો હતો. બિલકુલ સાચું છે. અગાઉની ક્વેશ્ચન સિરીઝ રિફર કરી હોય તો પણ આવડી જાય. ટૂંકા અંતરેથી ડેટાની આપ-લે કરવા માટે વાયરલેસ પ્રકારની બ્લૂટૂથ ટેકનોલોજી અસ્તિત્વમાં આવી. સાચું જ છે. ટૂંકા અંતર માટે યુઝ થાય છે. બ્લૂટૂથ ટેકનોલોજી ઉચ્ચ સ્તરની સુરક્ષાવાળી પર્સનલ એરિયા નેટવર્ક રચવામાં મદદરૂપ થાય છે, એટલે કે પાન નેટવર્કમાં મદદરૂપ થાય છે. આ પણ બિલકુલ સાચું છે. તો હવે એક જ વધ્યું. એ જ વિધાન શું હશે? ખોટું હશે. તો ખોટું વિધાન હશે તો આપણે એને કરેક્ટ બી કરીશું. પહેલાં વાંચીએ વિધાન. જીએસએમ બેન્ડમાં શોર્ટ વેવલેન્થ રેડિયો ટ્રાન્સમિશનનો ઉપયોગ બ્લૂટૂથ ટેકનોલોજીમાં કરવામાં આવે છે, જે બિલકુલ ખોટું છે. જીએસએમ બેન્ડ ન આવે. કયો બેન્ડ આવે? આઈએસએમ બેન્ડ આવે. કયો આવે? આઈએસએમ બેન્ડ આવે. ઇન્ડસ્ટ્રીયલ, સાયન્ટિફિક એન્ડ મેડિકલ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કયો બેન્ડ આવશે? આઈએસએમ બેન્ડ આવશે, નહીં કે જીએસએમ બેન્ડ. એટલે આ વિધાન ખોટું પડ્યું. ક્વેશ્ચન શું છે? નીચેનામાંથી ખોટું વિધાન શોધો. તો ઓપ્શન ડી રહ્યું એ ખોટું વિધાન છે. ત્યારબાદના નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 11. માઇક્રોસોફ્ટ એક્સેલમાંથી પૂછાયેલો ક્વેશ્ચન અને બહુ જ ઇઝી ક્વેશ્ચન. પીવોટ ટેબલ એ ડેટા સારાંશ ટેબલ છે, જેનો ઉપયોગ ડેટા પ્રોસેસિંગના સંદર્ભમાં થાય છે. આ ખાલી જગ્યા મેનુમાં આવેલ છે. અગાઉની ક્વેશ્ચન સિરીઝ રિફર કરી હોય તો તમને અવશ્ય ખ્યાલ હશે કયા ટેબલનો? પીવોટ ટેબલનો. કે પીવોટ ટેબલ એ કેવું ટેબલ છે? ડેટા સારાંશ ટેબલ છે, જેનો ઉપયોગ ડેટા પ્રોસેસિંગના સંદર્ભમાં થાય છે. આ પીવોટ ટેબલ કયા મેનુમાં આવેલ હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા રાઈટ આન્સર થશે ઓપ્શન બી. ઇન્સર્ટ મેનુમાં હોય છે. ક્યાં આવેલું હોય છે? ઇન્સર્ટ મેનુમાં આવેલું હોય છે. વિસ્તારથી જોઈએ. માઇક્રોસોફ્ટ એક્સેલ ઓપન કરો, એમાં ઇન્સર્ટ મેનુમાં આવો. પહેલું જ ઓપ્શન છે શેનો છે? પીવોટ ટેબલનો. નોર્મલ ટેબલ અને પીવોટ ટેબલ બંને કયા મેનુમાં આવેલા છે? ઇન્સર્ટ મેનુમાં આવેલા છે. તો આપણો રાઈટ આન્સર થશે ઓપ્શન બી. ત્યારબાદના નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 12. માઇક્રોસોફ્ટ પાવર પોઈન્ટમાં ઇમેજમાંથી પ્રેઝન્ટેશન બનાવવા ફોટો આલ્બમનો ઉપયોગ થાય છે. આ ખાલી જગ્યા મેનુમાં આવેલ છે. શું છે વિદ્યાર્થી મિત્રો ક્વેશ્ચન? કે પાવર પોઈન્ટની અંદર તમારે ઇમેજમાંથી જ પ્રેઝન્ટેશન બનાવવું હોય તો કોનો ઉપયોગ થાય? ફોટો આલ્બમનો ઉપયોગ થાય. આ તો આપેલું જ છે કે પ્રેઝન્ટેશન ઇમેજમાંથી બનાવી દેવું હોય તો એના માટે કોનો ઉપયોગ થાય છે? ફોટો આલ્બમનો ઉપયોગ થાય છે. હવે આ ફોટો આલ્બમ નામનો જે ઓપ્શન છે ને, એ કયા મેનુમાં આવેલ છે? આવો ક્વેશ્ચન પૂછેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આનો પણ રાઈટ આન્સર આવશે. એ પણ કયા મેનુમાં હોય છે? ઇન્સર્ટ મેનુમાં હોય છે. વિસ્તારથી સમજીએ. માઇક્રોસોફ્ટ પાવર પોઈન્ટ ઓપન કરશો, એમાં ઇન્સર્ટ મેનુમાં આવશો, ત્યાં અહીંયા ઓપ્શન જોઈ શકો છો, ફોટો આલ્બમ. અને ફંક્શન એ યાદ રાખવાનું છે. ફોટો આલ્બમનું ફંક્શન શું હોય? તો કે ઇમેજમાંથી પ્રેઝન્ટેશન બનાવવું હોય તો કોની મદદથી બનાવી શકો? ફોટો આલ્બમની મદદથી. અને કયા મેનુમાં? તો કે ઇન્સર્ટ મેનુમાં આવેલું હોય છે. તો રાઈટ આન્સર થશે ઓપ્શન એ. ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન. નીચેનામાંથી ખોટો વિકલ્પ શોધો. ફરી ખોટું શોધવાનું છે. એનો મતલબ 3 ઓપ્શન સાચા છે, ખોટો વિકલ્પ શોધવાનો છે. તો જોઈએ. રોમને લઈને છે વિદ્યાર્થી મિત્રો. પહેલું, રોમ રીડ ઓનલી મેમરી. બિલકુલ સાચું ફૂલ ફોર્મ છે. રોમ એટલે ફક્ત વાંચી શકાય તેવી મેમરી. આ પણ એકદમ સાચું છે. આનું ગુજરાતી કરો તો એ ખબર પડે. રીડ ઓનલી મેમરી. ઓનલી એટલે ફક્ત, રીડ એટલે વાંચી, મેમરીનું મેમરી, વાંચી શકાય તેવી મેમરી. તો આ પણ બિલકુલ સાચું છે. રોમ સ્થાયી મેમરી છે. આ પણ બિલકુલ સાચું છે. તો કયું ખોટું હશે? ઓપ્શન ડી. આ વિધાન શું હશે? ખોટું હશે. રોમને વોલેટાઇલ મેમરી કહેવામાં આવે છે? ના ભાઈ, રોમને તો કેવી મેમરી કહેવામાં આવે?
નોન વોલેટાઇલ મેમરી કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ક્વેશ્ચન શું છે? ખોટો વિકલ્પ શોધવાનો છે. ઓપ્શન ડી ખોટું છે. ત્યારબાદના નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. માઇક્રોસોફ્ટ વર્ડ કે જેની અંદરથી પ્રેક્ટિકલ લેવલના ક્વેશ્ચન પૂછાય છે. માઇક્રોસોફ્ટ વર્ડમાં હાઇપરલિંક ઉમેરવા લિંક્સનો ઉપયોગ થાય છે. આ તો આપેલું જ છે કે લિંક ઉમેરવા માટે, હાઇપરલિંક ઉમેરવા માટે શેનો ઉપયોગ થાય છે? લિંક્સનો ઉપયોગ થાય છે. આ લિંક્સ ખાલી જગ્યા મેનુમાં આવેલ છે, એટલે તમારે મેનુનું નામ શોધવાનું છે. અને સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. તો અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી. કયા મેનુમાં આવેલું હોય છે? ઇન્સર્ટ મેનુમાં આવેલું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો દરેક મેનુને વ્યવસ્થિત પ્રિપેર કરવાના છે. એમાં ઇન્સર્ટ મેનુને તો ખાસ વ્યવસ્થિત રીતે ભાર આપવાનો છે. તો હવે આપણે વિસ્તારથી સમજીએ. માઇક્રોસોફ્ટ વર્ડ ઓપન કરશો, એમાં ઇન્સર્ટ મેનુમાં આવશો અને ત્યાં વિદ્યાર્થી મિત્રો લિંક્સ નામનું આવ્યું. આ જે આપેલું છે કયું છે? લિંક્સ. તો આ લિંક્સ કયા મેનુમાં આવેલ છે? ઇન્સર્ટ મેનુમાં આવેલ છે. તો રાઈટ આન્સર થશે ઓપ્શન બી. ત્યારબાદનો વિદ્યાર્થી મિત્રો લાસ્ટ ક્વેશ્ચન નંબર 15. નીચે દર્શાવેલ આકૃતિ કઈ ટોપોલોજી દર્શાવે છે? અને સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈ શકો છો. ફિગર જોઈને પણ ખબર પડી જાય કે આ કઈ ટોપોલોજી છે. તો વિદ્યાર્થી મિત્રો આ જે ફિગર આપેલ છે આકૃતિ, કઈ ટોપોલોજી છે? રિંગ ટોપોલોજી છે. અને રિંગ ટોપોલોજીને બીજું નામ છે સર્ક્યુલર ટોપોલોજી. ત્રીજું નામ છે ટોકન રિંગ ટોપોલોજી. તો આ પણ તમારે યાદ રાખવાનું છે. અહીંયા દર્શાવેલ આકૃતિ કઈ ટોપોલોજીનું ઉદાહરણ છે? તો રાઈટ આન્સર આવશે રિંગ ટોપોલોજી. ટોપોલોજીની ડેફિનેશન શું છે? કે જે કમ્પ્યુટરને જોડવામાં આવે છે દર્શાવતો મેપ કે નકશો, એને શેના તરીકે ઓળખવામાં આવે છે? ટોપોલોજી તરીકે ઓળખવામાં આવે છે. અને આ ફિગર શેની આપેલી છે? રિંગ ટોપોલોજીની આપેલી છે. તો આ હતી વિદ્યાર્થી મિત્રો કોમ્પ્યુટરની ક્વેશ્ચન સિરીઝ 26. અને વિદ્યાર્થી મિત્રો આ લેક્ચરની PDF નીચે દર્શાવેલ ટેલિગ્રામ લિંક પરથી મેળવી શકો છો. આશા રાખું છું કે વિદ્યાર્થી મિત્રો તમને આ ક્વેશ્ચન સિરીઝ ખૂબ જ પસંદ આવી હશે અને આ ક્વેશ્ચન સિરીઝ આવનારી કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ હશે એની અંદર હેલ્પફુલ થશે. અને અવશ્ય વિદ્યાર્થી મિત્રો આ ક્વેશ્ચન સિરીઝને લઈને તમારા હાવભાવ મને કોમેન્ટ બોક્સની અંદર આપી શકો છો. ફરી મળીશું કોમ્પ્યુટરની નવા ક્વેશ્ચનની નવી સિરીઝ સાથે. ત્યાં સુધી જોતા રહો GPSC ઓનલાઈન. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત.